નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બજાર જેવી જ એકદમ ક્રિસ્પી સિંગદાણાની ચિક્કી। સિંગદાણાની ચિક્કીમાં આજે આપણે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ નાખીશું, જેના લીધે બજાર જેવી જ બનશે। તો ચાલો સિંગદાણાની ચિક્કી બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે એક હેવી બોટમ કઢાઈ લઈ લઈશું અને તેમાં સિંગદાણા એડ કરી દઈશું અને તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુઅસ ચલાવતા જઈને સારી રીતે શેકી લઈશું। સિંગદાણા ઓલવેજ સ્લો ટુ મીડિયમ ગેસ પર જ શેકવાના। સિંગદાણાને તમે માઇક્રોવેવ ઓવનમાં પણ શેકી શકો છો, તેમાં ફટાફટ શેકાઈને રેડી થઈ જાય છે। હવે આપણા સિંગદાણા શેકાઈને રેડી થઈ ગયા છે। સિંગદાણાને હવે ચેક કરીએ તો તેનું ફોતરું ઇઝીલી રિમૂવ થઈ જાય છે, એટલે કે આપણા સિંગદાણા સારી રીતે શેકાઈ ગયા છે। તેને એક પ્લેટમાં નીકાળી દઈશું। સિંગદાણા સહેજ ગરમ હોય ત્યારે જ તેના ફોતરા રિમૂવ કરી દેવાના અને સિંગદાણાના બે ભાગ કરી દેવાના। હવે આપણે સિંગદાણાની ચિક્કી બનાવવા માટે માપ જોઈ લઈશું। તો એના માટે મેં સિંગદાણાને શેકીને ફોતરા રિમૂવ કરીને તેના બે ભાગ કરીને 1 વાટકી સિંગદાણા લીધા છે અને 1 વાટકી સિંગદાણાની સામે 1 વાટકી ઝીણો સમારેલો ગોળ લેવાનો છે। ચિક્કી બનાવવા માટે હવે આપણે એક હેવી બોટમ કઢાઈ લઈ લઈશું। હવે તેમાં આપણે ઝીણો સમારેલો ગોળ એડ કરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને તેને કન્ટિન્યુઅસ ચલાવતા જઈશું અને આપણે તેનો પાયો બનાવવાનો છે। આપણે ચિક્કી બનાવવા માટે જે ગોળનો પાયો કરીએ તે હંમેશા મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ કરવાનો। જો તેને સ્લો ફ્લેમ પર કરીશું તો ગોળ ચવ્વળ બની જશે। ગોળ આપણો સારી રીતે મેલ્ટ થઈ ગયો છે અને તેમાં બબલ્સ આવવાના પણ સ્ટાર્ટ થઈ ગયા છે। હવે તે ફૂલીને ડબલ થઈ ગયો છે। પાણી ભરેલી વાટકીમાં આપણે ચેક કરી લઈશું તો એના માટે 2-3 ડ્રોપ્સ લીધા છે મેં। હવે તેને કટ કરીને જોઈ લઈશું। જો ઇઝીલી કટ થઈ જાય અને કોઈ તાર ના બને તો આપણો પાયો પરફેક્ટ થયો જણાય। તમે જોઈ શકો છો કે ઇઝીલી કટ થઈ જાય છે અને ક્રિસ્ટલની જેમ અવાજ આવે છે, એટલે કે આપણો ગોળનો પાયો બનીને રેડી થઈ ગયો છે। જો આ રીતે તમારો ગોળનો પાયો પરફેક્ટ નહીં બને અને તાર બનતો હશે તો ચિક્કી ખાતે સમયે તમારા દાંતમાં ચોંટશે, એટલા માટે ગોળનો પરફેક્ટ પાયો બનવો જરૂરી છે। હવે આપણે ચિક્કીને એકદમ બજાર જેવી બનાવવા માટે તેમાં સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ નાખીશું, જે છે ખાવાનો સોડા। તેને તમે 1/4 ટીસ્પૂન જેટલું નાખવાનો છે, બહુ વધારે ક્વોન્ટિટીમાં નાખવાનો નથી અને તેને કન્ટિન્યુઅસ ચલાવતા જઈને સારી રીતે મિક્સ કરી લઈશું। સોડા નાખ્યા પછી આપણા મિશ્રણનો કલર થોડો લાઇટ થઈ જશે, એટલે આપણી એકદમ બજાર જેવી ચિક્કી દેખાશે। હવે આ સમયે આપણે સિંગદાણા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેને તેલથી ગ્રીસ કરેલા પ્લેટફોર્મ પર પાથરી દઈશું। ચિક્કી બનાવવાની શરૂઆત કરો ત્યારે તમારે પ્લેટફોર્મને તેલથી ગ્રીસ કરીને રાખવાનું છે અને જે પણ વેલણથી તમારે સ્પ્રેડ કરવાની હોય તેને પણ તેલ લગાવીને રેડી રાખવાનું, જેથી તમે ચિક્કીને તમારે જેટલી પતલી કરવી હોય તેટલી કરી શકો। હવે આપણે તેને વેલણથી પણ વણી લઈશું અને સારી રીતે પતલી કરી દઈશું બધી જ સાઈડથી। આ પ્રોસેસ તમારે થોડી સ્પીડમાં કરવાની છે અને બને ત્યાં સુધી થોડી ક્વોન્ટિટીમાં ચિક્કી બનાવવાની અને હવે થોડી ગરમ હોય ત્યારે જ તેમાં કટના નિશાન લગાવી દઈશું। જો ચિક્કી ઠંડી થઈ જશે પછી તમે તેને પ્રોપર શેપમાં કટ નહીં કરી શકો। મેં ચિક્કીને કટ કરી દીધી છે। હવે તેને ટોટલી ઠંડી થવા દઈશું। 15 મિનિટ થઈ ગઈ છે અને આપણી ચિક્કી ઠંડી થઈ ગઈ છે।
ચિક્કીને હવે આપણે સર્વિંગ ડીશમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે ચિક્કીને આપણે સારી રીતે ડીમોલ્ડ કરી શકીએ છીએ અને એકદમ બજાર જેવી લુકમાં દેખાય છે. હું તમને તેને કટ કરીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી ચિક્કી બનીને રેડી થઈ ગઈ છે અને કોઈ પણ પ્રકારનો તાર પણ બન્યો નથી. તો તમે પણ આ ટિપ્સથી ઉત્તરાયણ ઉપર સિંગની ચિક્કી ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.